विराम बाद आगळ વાત કરીએ તો બોડેલી તેમજ આસપાસના વિસ્તારમાં રહેતા પરપ્રાંતિયોને તેમના વતન જવા માટે બોડેલી તાલુકા વહીવટતંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી। બોડેલી ને કર્મભૂમિ બનાવી પાણીપુરી કલરકામ મિસ્ત્રીકામ સલાટકામ જેવા વિવિધ નાના મજૂરી કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા 180 જેટલા લોકોએ વર્તમાન લોકડાઉનની પરિસ્થિતિમાં કોઈપણ જાતનો ધંધો રોજગાર કે મજૂરી કામ ન હોય પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું હોય। ઉત્તર પ્રદેશના પરપ્રાંતિયોને બોડેલી મામલતદાર કચેરી દ્વારા બોડેલી એસટી ડેપોમાંથી બસ ઉપાડી વડોદરાને ત્યાંથી રેલવેમાં તેઓને માદરે વતનમાં મોકલવાની વ્યવસ્થા કરી હતી। વહીવટીતંત્ર દ્વારા આ તમામ 180 મુસાફરોને ફૂડ પેકેટ તેમજ પાણીની વ્યવસ્થા કરી આપી હતી ત્યારે પોતાના વતનમાં જવા માટેની વ્યવસ્થા થઈ જતા પરપ્રાંતિયોમાં ખુશી વ્યાપી ગઈ હતી। અલ્લા રખા પઠાણ જેડેસ્ટી બોડેલી इधर काम धंधा कुछ चलता नहीं लॉकडाउन में। अभी सब चीज़ का बच्चों का हमारा सब चीज़ का खर्चा कहाँ से आए, इसके लिए हमको जाना पड़ रहा है अपने देश में। इधर जब इधर खुलेगा ना लॉकडाउन तब आएंगे इधर, अभी हमको मजबूरी में जाना पड़ रहा है। कितने साल दे रहे थे? कितने साल से यहाँ रह रहे हो? इधर हमको रहते रहते हो गया 9-10 साल हो गया रहते रहते। आपके घर वाले क्या करते हैं? घर वाले हमारे कलर का काम करते हैं। क्या नाम का? इंग्लिश।